लागे छे के रंगली बगड़ी गई छे। हजी केटली दूर छे दुकान? बस हवे नजीक मां छे। आई थिंक आगळ जईने राइट लई लईशु ने एटले आवी जशे। तो पछी आपणे चालता ज जता रहीए। ओके। નિશાબેન, આપણે અહીંયા સુધી તો પહોંચી ગયા, દુકાને પણ પહોંચી જઈશું, પણ એ દુકાનવાળા ભાઈ આપણને ફોન આપશે ખરા? કારણ કે એ તો આપણને ઓળખતા જ નથી ને। અરે ભાભી, તમે એનું ટેન્શન લેવાનું છોડી દો, મેં બધું જ પ્લાનિંગ કરી રાખ્યું છે। ફોન કેવી રીતે લેવો એ મને બરાબર આવડે છે। યા, મેં ફોટો મોકલ્યો છે તમને, એ બરાબર જોઈ લેજો, અને મેં જે પ્રમાણે કહ્યું છે ને એ મુજબ જ થવું જોઈએ, રાઈટ? તમારું ફૂલ મારી સામે જ છે, તમે ચિંતા ના કરતા, તમારું કામ થઈ જશે। ઓકે, માંગું દસ ને આપે વીસ, છે દ્વારકાધીશ। તમે અહીંયા શાંતિથી ઉભા છો, ત્યાં નિશા અને રાશિને મોબાઈલ નો સ્ટોર મળી ગયો છે, હવે એ લોકોને ફોન મળી જશે ને પછી શું થયું છે તમને? અહીંયા આટલું બધું ટેન્શન છે ને તમને હસવું આવી રહ્યું છે? ટેન્શન લેવાની જરૂર જ નથી, એ લોકોને જેટલું ફરવું હોય એટલું ફરવા દે। એ લોકોના નેટવર્કમાં મોબાઈલ સ્ટોર આવશે જ નહીં। શું કરવાના છો તમે? પિંક લાઇનિંગ વાળો જે શર્ટ છે ને, આ એ જ આપણો ટાર્ગેટ છે। ઉઠાવી લઈએ ને એને, બરોબર છે તારા? એટલે તમે નિશાને જાનથી મારી નાખવાના છો કે શું? અરે બોલો કઈક, તમે કેમ ચૂપ છો? ડાર્લિંગ, બહુ બોલી લીધું, હવે કરી બતાવવાના દિવસો આવ્યા છે। નિશાએ મારા બહુ પ્લાન બગાડ્યા છે, તો એની સજા તો એને મળવી જ જોઈએ ને, અને સાથે સાથે રાશિને પણ ખબર પડી જશે કે મારી સામે પડવાવાળાની શું હાલત થાય છે। એક સેકન્ડ બેન, આ એડ્રેસ બતાવો ને જરા। એડ્રેસ તો નથી ખબર, એને મારવાની નથી, એને તો ફક્ત ટોર્ચર કરવાની છે। હેલો, કામ થઈ ગયું? મારા હાથમાં કામ આવે અને થાય નહીં એવું બને ખરા? ગ્રેટ, પણ ધ્યાન રાખજો કે એને ખબર ન પડે કે આ બધાની પાછળ હું છું। અરે તમે ચિંતા ના કરો, એ નહીં ખબર પડે, પણ કહો હવે આનું શું કરવાનું છે? હવે છે ને એને એકદમ રોયલ ટ્રીટમેન્ટ આપવાની છે, કોઈ જાતની તકલીફ ન પડવી જોઈએ। રોયલ ટ્રીટમેન્ટ, સમજી ગયા ને? રોયલ ટ્રીટમેન્ટ, હા હું સમજી ગયો। ગુડ, છોડો મને, અરે યાર, આ તો ગણેશ છે યાર।
આ તમારો પ્લાન ખોટો છે. આ મર્ડર કરતા પણ વધારે ખતરનાક છે કે નિશાને કિડનેપ કરીને હેરાન કરવાની. જો આની પાછળ તમે છો એ ખબર પડી જશે ને એ લોકો ઘરે આવીને કહી દેશે. ડાર્લિંગ, તું સહેજ પણ ચિંતા ના કર, એ કોઈને કંઈ નહીં કહે, કારણ કે એ કોઈને કંઈ કહેવાની હાલતમાં જ નહીં હોય. અને જો કોઈને કંઈ કહેશે તો કોઈ માનશે નહીં, કારણ કે ભાભીનું બ્રેન વોશ મેં એકદમ સરસ રીતે કર્યું છે. એટલે હવે રાશિ મારી વિરુદ્ધ કંઈ પણ કહેશે તો ભાભી એની વાત નહીં માને. આ તમારો ખોટો કોન્ફિડન્સ છે કે નિશા અને રાશિની વાત કોઈ માનશે નહીં. એ પોલીસ સ્ટેશનમાં જઈને કહેશે ત્યારે તો માનશે ને, પછી તમને જેલ થશે. પ્રિયંકા, યુ આર હાઈલી નેગેટિવ. પોઝિટિવ અને પ્રેક્ટિકલ વાત કરી દેજો. જો આ તમારી ભૂલ છે ને, તમારી ભૂલની સજા મારે નથી ભોગવવી, એટલે આ બધામાં ક્યાંય પણ છે ને મારું નામ નહીં આપતા. આ પ્રોપર્ટીમાં ભાગ ના મળે ને તો કંઈ નહીં, એ મને ચાલશે, પણ મારે આ ઘરની બહાર નથી નીકળવું. પ્રિયંકા, તું જ્યાં છે ને ત્યાંની ત્યાં જ રહીશ. હું છું કે તને ઉપર લાવવા માટેની મહેનત કરું છું, અને તું છે જે નીચે ને નીચે ઉતરતી જાય છે. તારી સાથે વાત કરવાનો કોઈ મીનિંગ જ નથી. ડાર્લિંગ, યુ કેન ગેટ યોર સેલ્ફ આઉટ ઓફ ધીસ રૂમ, પ્લીઝ. મારી વાત માનો અને મને છોડી દો, નહીતર રાશિ ભાભી તમને કોઈને નહીં છોડે. એક વાર તને કીધું ને, મોઢું બંધ કર, જો મોં ખોલીશ ને તને ચાલુ ગાડીમાંથી બહાર ફેંકી દઈશ. હા, અરે ગાડી બહુ જ સ્પીડમાં છે, મારે કંઈક કરવું પડશે, નહીતર ભાભી ગાડી સુધી નહીં પહોંચી શકે. પણ શું કરું? યસ, મારી પાસે પેપર સ્પ્રે છે, આઈ થિંક અત્યારે એનો યુઝ કરવો જોઈએ. મને એવું લાગે છે કે તમારે એક વાર સામેથી વાત કરી લેવી જોઈએ. એને સમજાતું જ નથી કે એક ખોટી વ્યક્તિને સાથ આપી રહી છે. ભાઈ, એમના માટે વ્યક્તિ કરતા પરિવાર વધારે મહત્વનો છે, ને એ જ વ્યક્તિના કારણે આ ઘર જોખમમાં મુકાયું છે. એનું શું? મા પરિવારના વડીલ છે, એટલે એમણે કાકીને માફ કરી લીધા હશે. તો ભૂલ કરીએ તો વડીલ તરીકે સજા પણ આપવી પડે ને. પરિસ્થિતિ બહુ ગંભીર છે, એટલે અત્યારે તમારે એકબીજાનો સાથ આપવો બહુ જરૂરી છે. મોમ થોડી ઇમોશનલ છે, એટલે દરેક ઉપર જલ્દીથી ટ્રસ્ટ કરી લે છે. સંબંધોમાં ઘણીવાર આ ખાડા કામ કરવા પડે છે. આવી દગાખોરને હું મારા ઘરમાં તો રહેવા માટે જગ્યા આપી શકું છું પૃથ્વી, પણ મારા જીવનમાં ક્યારે નહીં. તો ભાઈ, હું સમજુ છું તમને, તમે અત્યારે કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો. પણ મમ્મી, હું મમને કઈ રીતે સમજાવું કે ઓફિસમાં મારે દરેક સાથે સરખો વ્યવહાર કરવો પડે? કંપનીમાં શેર હોલ્ડર્સ, વર્કર્સ, બીજો સ્ટાફ, કેટલા લોકો હોય છે, એ બધાને મારે જવાબ આપવો પડે. જો કાલે આ લોકોમાંથી જ કોઈ કંઈક ખોટું કરે તો મારે શું કરવાનું? મારે તટસ્થ રહેવા માટે શરૂઆત તો મારા ઘરેથી જ કરવી પડે ને. આ બે મા દીકરાના વિચારોની નહીં, પણ પરિવાર અને સિદ્ધાંતોની લડાઈ છે. આ લડાઈને શાંત કરીને આ બંનેને હું કઈ રીતે ભેગા કરીશ? હું પણ જોઉં છું મારા હાથમાંથી તને રિક્ષાવાળી કેવી રીતે બચાવે છે. રાશિ ભાભી, આજે તો આપણે એને પાઠ ભણાવીશું.